गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप जोईशु पाठ 14 पाणी। तो तेमा कीधुं छे कि मानी लो कि कोई कारण थी तमारा परिवार ने एक अठवाडिया सुधी प्रतिदिन एक डोल पाणी मळे छे। कल्पना करो त्यारे शुं थशे? શું તમારે જમવાનું બનાવવાનું, કપડાં ધોવાના, વાસણ ધોવાના, સ્નાન કરવાનું જેવા કાર્યો કરી શકશો? એના સિવાય કયા કયા કાર્યો છે જેને તમે નહીં કરી શકો? જો લાંબા સમય સુધી આપણને પાણી પ્રાપ્ત ન થાય તો શું થાય? પીવા સિવાય એવી અનેક પ્રવૃત્તિઓ છે જેના માટે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ। આકૃતિમાં તમે જુઓ તો પીવા સિવાય અનેક વસ્તુઓ છે જેમાં પાણીનો ઉપયોગ થતો તમને દેખાય છે। શું તમને અનુમાન છે કે આપણે એક દિવસમાં કેટલું પાણી વાપરીએ છીએ? તો આપણે એક દિવસમાં કેટલું પાણી વાપરીએ છીએ તે જોઈએ। પ્રવૃત્તિ છે કે પ્રત્યેક દિવસની એ તમામ ક્રિયાવિધિની યાદી બનાવો કે જેમાં તમે પાણીનો ઉપયોગ કરો છો। કોષ્ટક 14.1 છે જેમાં તમારે યાદી બનાવવાની છે, આપવામાં આવેલી છે। આવા પ્રકારનું ક્વેશ્ચન તમારી નોટબુકમાં બનાવો। હવે આખા દિવસમાં તમે તથા તમારા પરિવારના સદસ્યો દ્વારા પ્રત્યેક પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા પાણીનો જથ્થો માપો। તમે માપવા માટે જગ, ગ્લાસ, ડોલ અથવા અન્ય વાસણનો ઉપયોગ કરી શકશો। હવે કોષ્ટકમાં જથ્થાનું અનુમાન છે અને આ બાજુ પ્રવૃત્તિ આપેલી છે કે કઈ પ્રવૃત્તિઓ માટે તમે કેટલું પાણી વાપરો છો, તે ડોલ પ્રમાણે કે ગ્લાસ પ્રમાણે, જગ પ્રમાણે લખવાનું છે। આ તો આ પ્રવૃત્તિ તમારે જાતે કોષ્ટક 14.1 હોમવર્કમાં કરવાનું રહેશે। તો આગળ જોઈએ। હવે જાણકારી મેળવો કે પ્રતિદિન તમારા પરિવારમાં કેટલું પાણી વપરાય છે તેનો ઓછો ખ્યાલ આછો ખ્યાલ આવ્યો હશે કે તમે ધારો કે તમારા માટે આ પ્રવૃત્તિ એટલે કે આ કોષ્ટક તમારા ઉપર બનાવો તો તમે કેટલું પાણી વાપરો છો તે તમને ખ્યાલ આવ્યો હશે। આ જાણકારીનો ઉપયોગ કરીને ગણતરી કરો કે તમારા પરિવારને એક વર્ષમાં કેટલા પાણીની જરૂર પડશે। હવે પાણીના આ જથ્થાને પરિવારના સભ્યો સાથે વિભાજિત કરો। આ તમારા પરિવારના એક સભ્યની એક વર્ષ માટેની પાણીની જરૂરિયાતનો જથ્થો છે। તપાસ કરો કે તમારા ગામ અથવા શહેરમાં કેટલા લોકો વસવાટ કરે છે। હવે તમે જાણ્યું હશે કે પ્રતિ વર્ષ તમારા ગામ અથવા શહેરને કેટલા પાણીની આવશ્યકતા રહેલી છે, તો તમે એવા ઘણા બધા કાર્યોની યાદી બનાવી છે જેમાં તમે પાણીનો ઉપયોગ કરો છો। શું તમે વિચાર્યું છે કે આપણી પાણીની આવશ્યકતા આ પ્રકારની પ્રવૃત્તિઓ સુધી જ મર્યાદિત છે? આપણે ઘઉં, ચોખા, અનાજ, શાકભાજી તથા એવી અનેક ખાવાની વસ્તુનો ઉપયોગ પ્રતિદિન કરીએ છીએ। આપણે જાણીએ છીએ કે કેટલાક રેસા જેનો ઉપયોગ આપણે કપડાં બનાવવા માટે કરીએ છીએ તે વનસ્પતિમાંથી પ્રાપ્ત થાય છે। શું તેને ઉછેરવા પાણીની જરૂરિયાત નથી હોતી? શું તમે પાણીના અન્ય બીજા ઉપયોગ વિચારી શકો છો? આપણા ઉપયોગની લગભગ બધી વસ્તુઓના ઉત્પાદનમાં પાણીનો ઉપયોગ થાય છે અને પાણીનો ઉપયોગ દૈનિક કાર્યો ઉપરાંત ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે પણ થાય છે। તો આગળ છે કે આપણે પાણી ક્યાંથી પ્રાપ્ત કરીએ છીએ તેના વિશે। તો તમારા ઉપયોગ માટે પાણી તમે ક્યાંથી પ્રાપ્ત કરો છો? તો તમારામાંથી કેટલાક કહી શકે નદીઓ, સરોવરો, તળાવો, કૂવા, હેન્ડપંપ વગેરેમાંથી આપણે પાણી પ્રાપ્ત કરીએ છીએ। કેટલાક એવું પણ કહેશે અમને તો નળ દ્વારા પાણી મળે છે। શું તમે એવું ક્યારેય વિચાર્યું છે કે નળમાં પાણી ક્યાંથી આવે છે? તો નળ દ્વારા જે પાણી પ્રાપ્ત કરીએ છીએ તે પાણી કોઈ સરોવર, નદી કે કૂવામાંથી પ્રાપ્ત કરવામાં આવે છે, જેની વહેંચણી પાઇપોના નેટવર્ક વડે કરવામાં આવે છે, એટલે કે પાઇપો દ્વારા કરવામાં આવે છે। આપણે પ્રત્યેક ઘરે પાણી પ્રાપ્ત કરવાની રીત અલગ હશે, પણ આપણા બધાના પાણી માટેના સ્ત્રોત એક સરખા જ હશે। સ્ત્રોત એટલે કે જ્યાંથી પાણી આવે છે તે, એટલે કે આ મેં કીધું આગળ નદી, તળાવ, કૂવા, હેન્ડપંપ બધું એ પાણીના સ્ત્રોત કહેવાય, જેમ કે તળાવ, સરોવર, નદી તથા કૂવા। આપણી ચર્ચામાં આપણે કેટલાક પાણીના સ્ત્રોત ઉલ્લેખ કરેલો છે। આ નદી, તળાવો, સરોવરો તથા કૂવામાં ભરવા માટેનું પાણી ક્યાંથી આવે છે? શું તમે જાણો છો કે પૃથ્વીના ત્રણમો ભાગ પાણીથી ઘેરાયેલો છે, એટલે કે બે તૃતીયાંશ જેટલો ભાગ, બેનો ત્રણમો ભાગ એ પાણીથી ઘેરાયેલો છે।
આ પાણીનો મુખ્ય ભાગ સમુદ્ર તથા મહાસાગર છે. સમુદ્રો તથા મહાસાગરોના પાણીમાં ઘણા બધા ક્ષાર ઓગાળેલા હોય છે, જેથી પાણી ખારું હોય છે. તે પીવામાં અયોગ્ય તથા ઘરની અન્ય ખેતીની તથા ઉદ્યોગની પ્રવૃત્તિ કરવા માટે ઉચિત નથી. કદાચ તમે એસટી કોલરીજ દ્વારા 1798માં લખવામાં આવેલ કવિતા રાઇમ ઓફ ધ એન્શન્ટ મરીનરની આ પંક્તિ સાંભળી હશે કે બધી જ જગ્યાએ છે પાણી પાણી, પણ પીવા માટે નથી એક ટીપુય પાણી. અહીં કવિએ મહાસાગરમાં ખોવાયેલા એક જહાજના નાવિકની કરુણ ગાથાનો ઉલ્લેખ કર્યો છે. છતાં પણ આપણે જે પાણી વાપરીએ છીએ તે પૂરું પાડવામાં મહાસાગરો એક મહત્વનો ભાગ ભજવે છે. શું તમને આશ્ચર્ય લાગે છે કે આપણે જે પાણી ઉપયોગમાં લઈએ છીએ તે ખારું તો હોતું નથી? આપણામાંથી ઘણા બધા લોકો મહાસાગરથી અનેક દૂરના અંતરે રહે છે. શું આવા સ્થળો પર પણ પાણીની પૂર્તતા મહાસાગરો દ્વારા સંભવ છે? મહાસાગરોનું પાણી આ તળાવો, સરોવરો, નદીઓ તથા કૂવાઓ સુધી કેવી રીતે પહોંચે છે જે આપણને પાણી પૂરું પાડે? એવું શા માટે છે કે આ સ્ત્રોતનું પાણી ખારું નથી? આપણે તે સમજવા માટે જળચક્રના વિષયને જાણવું આવશ્યક છે. તો જળચક્ર એટલે શું? તો તેના વિશે આપણે જોઈએ. તો પાણીની અદૃશ્ય થવાની યુક્તિ. તમે કેટલી વાર જોયું હશે કે જમીન ઉપર પડેલું પાણી થોડા સમય પછી સુકાઈ જાય છે? તો શા માટે થાય છે? તો આગળ જોઈએ. આગળ આપણે આગલા ચેપ્ટરમાં ભણીએ કે બાષ્પીભવનની ક્રિયા, તો આ તેના લીધે થાય. આ પાણી અદૃશ્ય થતું દેખાય છે. આવી જ રીતે બીના કપડાં સુકાતી વખતે પાણી અદૃશ્ય થઈ જાય છે. વરસાદ પડ્યા પછી ભીના રસ્તા, અગાસીઓ તથા અન્ય સ્થાનો પરથી પાણી અદૃશ્ય થઈ જાય છે. આ પાણી ક્યાં જાય છે? શું તમને પ્રકરણ 5ની પ્રવૃત્તિ 6 યાદ છે કે જેમાં આપણે એ પાણીને ગરમ કરેલું જેમાં મીઠું હતું, તો પાણી વરાળ બની ગયું હતું અને મીઠું રહી ગયું હતું? તો આ પ્રવૃત્તિ પરથી આપણને એ જાણ થાય છે કે ગરમ કરવાથી પાણી વરાળમાં રૂપાંતરણ પામે છે, એટલે કે બાષ્પીભવન. આ પ્રવૃત્તિ પરથી આપણને એ પણ ખ્યાલ આવે છે કે પાણીની વરાળ પોતાની સાથે પાણીમાં રહેલા ક્ષારનું વહન કરતી નથી. આ પ્રમાણે એટલે કે વહન કરતી નથી એટલે કે પોતા જે પાણીની વરાળ બને છે એ વરાળની સાથે મીઠું પણ બાષ્પીભવન થતું નથી. આ પ્રકારે બનેલી વરાળ વાયુનો એક ભાગ બની જાય છે જેને પછી જોઈ શકાતી નથી. આપણે એ પણ જોયું હતું કે પાણીને વાયુ સ્વરૂપમાં ફેરવવા માટે આપણે તેને ગરમ કરવું આવશ્યક છે, તથા આપણે એ પણ જોયું કે ખેતરો, રસ્તાઓ, અગાસીઓ તથા જમીનો પરથી પણ પાણી બાષ્પમાં પરિવર્તિત થતું રહેતું હોય છે. પ્રકરણ 5માં આપણે એ પણ ઉલ્લેખ કર્યો હતો કે મહાસાગરનું ખારું પાણી જે ઊંડા ખાડામાં રહી જાય છે ત્યાં બાષ્પીભવનના ફળ સ્વરૂપે મીઠાના ઢગલા સ્વરૂપે એકત્રિત થઈ જાય છે. બાષ્પીભવન માટે જરૂરી ઉષ્મા પાણીને ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો આપણે તે જોઈએ કે ઉષ્મા એટલે કે ગરમી પાણીને બાષ્પીભવન થવા માટે જરૂરી છે તે ક્યાંથી મળે છે? તો પ્રવૃત્તિ 2 જોઈએ, જેમાં એક સરખી 2 થાળી લેવાની છે. એક થાળીને સૂર્યપ્રકાશના તાપમાં તથા બીજી થાળીને છાંયડામાં રાખો. હવે આ બંને પ્લેટોમાં સરખી માત્રામાં પાણી ભરો. પાણીને માપવા માટે તમે કોઈ બોટલના ઢાંકણનો ઉપયોગ કરી શકો છો. ધ્યાન રાખો કે પાણી છલકાય નહીં. 15 મિનિટ પછી બંને થાળીનું અવલોકન કરો. તો શું પાણી ઓછું થતું પ્રતીત થાય છે? કઈ થાળીનું પાણી ઝડપથી ઓછું થાય છે? પાણીની બાષ્પ બનવા માટે અહીં ઊર્જાનો કયો સ્ત્રોત છે? દિવસે સૂર્યના કિરણો મહાસાગરો, નદીઓ, સરોવરો તથા તળાવોમાં ભરેલા પાણી પણ પડે છે. ખેતર તથા અન્ય ભૂમિ ક્ષેત્રો પણ સૂર્યકિરણોને ગ્રહણ કરે છે. તેના ફળ સ્વરૂપે આ બધાનું પાણી સતત બાષ્પમાં રૂપાંતરણ થતું રહે છે તથા પાણીમાં ઓગાળેલા ક્ષારો બચી જાય છે.
પ્રવૃત્તિ 2 માં આપણે જોયું કે છાંયડામાં રાખેલી પ્લેટમાંથી પણ પાણી અદૃશ્ય થાય છે, પરંતુ તેમાં વધારે સમય લાગે છે. શું સૂર્યપ્રકાશની ઊર્જા ત્યાં પણ પહોંચે છે? દિવસ દરમિયાન આપણી ચારેય બાજુ રહેલ વાયુ પણ ગરમ હોય છે. આ ગરમ વાયુ છાંયડામાં રહેલી જે પ્લેટ છે તેમાંનું પાણી પણ બાષ્પીભવન કરે છે. તેના ફળસ્વરૂપે હવામાં પાણીની બાષ્પ નિરંતર ઉમેરાતી રહે છે તથા પાણીનું બાષ્પ બનવું એ ધીમી પ્રક્રિયા છે. આથી પાણીથી ભરેલી ડોલમાં આ રીતે થતા પાણીના ઘટાડાને કદાચ જ જાણી શકાય. સૂર્યપ્રકાશમાં બાષ્પીભવન ઝડપથી થાય છે અને છાંયડામાં જ્યાં સૂર્યપ્રકાશ પડતો નથી ત્યાં ઓછું થાય છે. પાણીને કોઈ બર્નર પર ગરમ કરવાથી વરાળ ઝડપથી બને છે, એટલે કે ગેસ ઉપર આપણે ગરમ કરીએ તો ઝડપથી વરાળ બને અને તે પાણી ઝડપથી ઓછું થાય. શું કોઈ એવી અન્ય પ્રક્રિયા છે જેનાથી પાણીનું બાષ્પમાં રૂપાંતરણ થાય છે? તો હા છે, વનસ્પતિ દ્વારા પાણીને ગુમાવવું. તો એ જોઈએ આપણે. તમે પ્રકરણ 7માં અભ્યાસ કર્યો કે બધી વનસ્પતિઓને વૃદ્ધિ માટે પાણીની આવશ્યકતા હોય છે. વનસ્પતિઓ આ પાણીની કેટલીક માત્રાનો ઉપયોગ તેનો ખોરાક બનાવવા માટે કરે છે તથા કેટલાક જથ્થાનો ઉપયોગ વિવિધ ભાગોમાં સંગ્રહ કરે છે. વનસ્પતિ આ પાણીના બનેલા ભાગને બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા પાણીને બાષ્પ સ્વરૂપે મુક્ત કરી દે છે. શું તમને પ્રકરણ 7ની પ્રવૃત્તિ 4 યાદ છે, જેમાં તમે પર્ણો દ્વારા પાણીના ઉસ્વેદનની પ્રક્રિયાનું અવલોકન કર્યું હતું? હવામાં પાણીની બાષ્પ બાષ્પીભવન તથા બાષ્પોત્સર્જનની ક્રિયા દરમિયાન ઉમેરાય છે. શું આ પાણી હંમેશા માટે લુપ્ત થઈ જાય છે? ના, આ પાણી આપણને પુનઃપ્રાપ્ત થઈ જાય છે, જે આપણે જોઈશું. તો પાણી કઈ રીતે પુનઃપ્રાપ્ત થાય તે આપણે આવતા લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.